કહો છો તમને ખબર કઈ રીતે પડે? ચાર પાંચ પાછા હું લેવા આવ્યા, પાછા વ્યવહારિક કામે આવ્યા હતા બધા. ધનરાજભાઈ ના સંબંધ ની વાત હતી ને એમાં. જવાનું કારણ એ આવવાનું કારણ મેં તમને દર્શાવ્યું બારામાં બરાબર સોમવાર આવ્યા ને એટલે મને હાડ માં પાછું કળતર આવ્યો અને જયારે હું ઉલટી થતી હતી બે દિવસ થી હાલ ને બતાવી દે કામ બધા. મને કળતર ભરાણું એટલે હું ભરત પટેલ પાસે સાડા બારે ગયો. કેટલા વાગે? સાડા બારે. રિપોર્ટ કરાયો ને નોર્મલ આવ્યો. નોર્મલ આવ્યો. હા, એક્સરે અને લોહી પેશાબ ના રિપોર્ટ, રિપોર્ટ ના 1000 રૂપિયા લીધા મારા બેટા, અને એક્સરે ના 400 રૂપિયા લીધા. સાંભળજે, 500 રૂપિયા ની ફી 2000 માં મને ઉડાયો. અને તોય પાછો મને શું કે ખબર છે, રિપોર્ટ દરમિયાન નોર્મલ છે તો મને આમાં કઈક અલગ લાગે છે. એટલે અઠવાડિયા પેલા 10 દિવસ પેલા તમને જો કોલ પર આવ્યો હોય તો તમે COVID-19 નો રિપોર્ટ કરાવો. એટલે હું તો વિચારમાં મીટે બધું. હવે પછી રિપોર્ટ મારો 4 વાગે આવ્યો ને 4 વાગે લગી ડોક્ટર હતા ભરતભાઈ દવાખાને, 10:30-11 વાગે ને આવેલા, 4 વાગે સુધી એટલું ટ્રાફિક હતું તે દી. તારી જેવા માણસો ની મેં સલાહ લીધી હોય ને પછી, એટલે બે આ પડે બે ના પડે, COVID-19 નો રિપોર્ટ ન કરાવે એમ કે કરાવાય. મેં કીધું લાઈ ને કરાવવા દે ને. મેં કીધું જે થાય એમ. સોમવારે સાંજે 5 વાગે સર્ટી માં ગયો રિપોર્ટ કરાયો. મંગળવારે 1:30 વાગે પછી જાન આવી ગીરે. ફોન આવ્યો જાન ઘરે જ આવી ગઈ એટલે ફોન કરે ને પેલા કે ભાઈ ધર્મેશભાઈ બોલો. મેં કીધું હા, કે તમારો પોઝિટિવ કેસ આવ્યો છે, તમે ક્યાં છો? મેં કીધું ઘરે જ બેઠો છું ભાઈ. મને કે તમારે કઈ રીતે તૈયારી છે? મેં કીધું કેમ કઈ રીતે? એટલે મેં કીધું કે અમે કઈ ગુનો કર્યો? મેં કીધું એમ કે ના ના, પણ પ્રાઇવેટ માં જવું છે સરકારી માં એમ. બે ઓપ્શન મને આપ્યા કે સરકારી માં જવું હોય તો ઘરે તમારો રૂમ અલગ હોવો જોઈએ, ટોયલેટ અલગ હોવો જોઈએ, તો ઘરે ને ઘરે તમે થઈ શકો રૂમમાં એમ. એવી સુવિધા તો મારે છે નહીં, પણ તમે મને લઈ જાઓ, તમે મને અહીંયા સગવડ આપજો અલગ ટોયલેટ ને રૂમ ને બધું. ઓ સરકારી માં તમારા સર્ટી માં જવું પડશે, કઈ વાંધો નહીં. ઘડીક થયું ને તો મને કે રિંગ કરજો ને તમે, તમારે કઈ રીતે જવું એમ. તમારા ઉપર ની બધા હતા ને અહીંયા ભાવનગર, મંગળવારે રોકાણ હતા, મંગળવારે અમે નીકળવું હતું, પણ આ રિપોર્ટ ની રાહે રહ્યો હતો. મને લઈ ગયા તરત ને તરત, દવા નો છંટકાવ કર્યો ઘરમાં, પતરા માર્યા. બેન ને બધા એ તારા બેન ને લાડુ બી ઘેરે છે મધુવન માં. મારો પપ્પા મારા ઉમ્મી પ્રથમ ટાઈમ ઘેરે વાતારીયા. બેન મારા પાસે દર્શાવા નો દર્શાવા પાછા ઘેરે જાન વાતરી આપો સમજ. આ વાળા ન્યા લઈને જાય એમ કઈ નઈ. હું પણ હવે કહેવાનો મતલબ બધું ધતિંગ છે, રૂપિયા રળવાની સ્કીમ છે, આમાં મિલી ભગત છે, તો ભાગ રાખવો હોય રખાય, આમાં થોડો ઘણો રાખ્યો છે જો આજે આવી સમજાણું. એવું સાબિત થઈ ગયું એટલે થઈ જ જાય ને. મને કઈ નથી તો હું 24 કલાક મને 13 નહીં જ રાખ્યો. હા ભાઈ, મંગળવારે મને 5 વાગે જો ત્યાં પહોંચાડ્યો હોય અને બુધવારે 5-9 વાગે તમને સમજો હોસ્ટેલ માં નાખી દે, એટલે એનો મતલબ એવો થઈ ગયો કે કોરોના ને વીઈ ગયો 24 કલાકમાં.
તું ક્યાં છો? મને સમરસ હોસ્ટેલ ક્યાં આવ્યું? સમરસ હોસ્ટેલ આપણે અક્ષરવાડી નો પાછળ નો ભાગ, આમ ઇસ્કોન નો પાછળ નો ભાગ, અને યુનિવર્સિટી ગ્રાઉન્ડ છે ને એની બાજુમાં છે, વચ્ચે સામોદાસ કોલેજ ને સહજાન કોલેજ છે ને. પછી આમાં મિલી ભગત માં કઈ રીતે તમે જાહેર કર્યું? મિલી ભગત માં એમ જ હોય, તમે હું જવું જે હશે એમ કરી. મારા ઘરે પતરા મારવાની ક્યાં જરૂર છે? કે તો તેની પતરા માર્યા હતા, કોણ માર્યા? મારા ઘર પાસે આદિવાસી દિવાલ થઈ ને મેઇન રોડ ઉપર ની જાડવા થી મારી ફોર વ્હીલ પડી રહે. ત્યાં પતરા માં એક પતરા ના 500 રૂપિયા છે ભાડું રોજ નું. તમારી 12 પતરા જીત્યા, 12 5 60 6000 રૂપિયા રોજ ના થયા ગયા. તમારી પાસે લઈ જાય? મારી પાસે નો લઈ જાય, સરકાર પાસે થી બધું કોન્ટેક્ટ હોય આખવા. એક પતરા ને 500 રૂપિયા રોજ નો? હા ભાડું. હા બોલ. તો 12 પતરા માર્યા છે, 10 12 પતરા તારી બેન ક્યાં છે? રોજ તું કેટલું ભાડું જીવું? ઓહો, 5 6000 રૂપિયા રોજ નું ભાડું જીવું નઈ? 14 દી રાખે એટલે 14 5 1000 5 60 હજાર 70 હજાર રૂપિયા ભાડું લેખ નો લે. આમાં કેસ ગોતે છે ને આપણને એમ કે ધર્મેશ ભાઈ તમને આપણે બે સમજી લેવું ભાઈ. એટલે આવી રીતે માણસો પોઝિટિવ કહીને આવે છે, સમજાવું તને? એટલે આવા પૈસા પડાવે સરકાર પાસે, અને ઘરમાં દવાનો છંટકાવ કરી નાખે. એટલે તમારું ઘરે સુધું થઈ ગયું, મારું ઘર કોણ દવાનો છંટકાવ સાંભળી જાય? કેસ તું સાચી વાત. અને પોલીસ મૂકી દીધી તાર બેન ને, મેં તને જે ખોટે તાર પોલીસ ને કહેવાનું, એ દોડાદોડી કરશે તાર નહીં કરવાનું. એ લાંબા એ થાય દૂધ લેવા જવાનું થાય, પોલીસ લઈ આવી દે, દૂધ લઈ આવી દે, બધું કરે ક્યાં જાય છે? તમને બહાર કાઢે નહીં આપણને? આવું સગવડ તમને આવું પ્રોડક્શન કોઈ આપે અત્યારે? બસ સર, તો આવજો, જલસા છે, છઠ્ઠા માળે પવન આવે છે, આપણને કઈ છે નહીં. દવામાં કઈ આપણને ટ્રીટમેન્ટ માં કઈ કર્યું નહીં, સાંભળ હો વાત ને, એક વાત દવામાં કઈ નહીં, કઈ નહીં. શરદી ઉધરસ ના ટીકડા આપ્યા મને, શરદી માં જયારે સમરસ માં લાવવાનું છો ને ત્યારે મને કે આલ્યો 10 દિવસ ના ટીકડા ખાઈ પીને આનંદ ધંધા લઈને ગયા હતા કે નહીં? એમ્બ્યુલન્સ મૂકવા આવી હતી ક્યાં? સમરસ માં. સમરસ માં એમ્બ્યુલન્સ મૂકવા આવે આપણને, અને ઘરે એમ્બ્યુલન્સ લેવા આવી હતી, ઘરે લેવા આવી હતી. અને જયારે મને રજા આપશે ને બાકી કઈ છે નહીં, જો ખાવાનું 3 ટાઈમ પછલા સવાર માં હળદર વાળું દૂધ 2 ગ્લાસ જીતું છું. મને ઘરે તારી બેન 2 ગ્લાસ નું આપે, આપે 2 ગ્લાસ દૂધ આપે? 2 ગ્લાસ નહીં, 4 આપે ને 5 આપે, તારે ઉભા ઉભા જેટલું તેવડું એટલું પીવાનું. લાગ્યું માં આવી જાય, દૂધ લઈ જાવ ભાઈ, હાલો એમ મને આપે ઘેરે 5 ગ્લાસ 2 ગ્લાસ 1 ગ્લાસ એમ, એક વાટકો જ મળે, એક વાટકો દૂધ ઘરે મળે એમ. એમ જ હોય તારે બધું વિચારવાનું નહીં, ઘેરે પણ છોકરા દૂધ ઉગી ના રે. હળદર વાળું દૂધ હોય? હળદર વાળું છે, કાયદેસર નું. અને સારું કે પાણી જેવું? નહીં, સારું દૂધ, સારું. હા, ઉકાળો આપે, હળદરવાળો દૂધ આપે, ચા આપે, અને નાસ્તામાં રોજે રોજ બધું અલગ અલગ મેનુ હોય, બધું અલગ અલગ, અને વળી ગરમા ગરમ. જો આજે ભાત, આજે બટેટા પૌ હતા, કાલે ભાખરી અને મરચા હતા, પરમ દિવસે ઉત્તાપમ હતું, જેટલું ખાવું એટલું. એ નાસ્તો જાય એટલે 11 10 11 વાગે એટલે શરબત આવે, શરબત ના જેટલા ગ્લાસ પીવો એટલે છૂટી. લીંબુ શરબત હા, ગળ્યું હોય કેમ? આપણે ઘર કરતા સારું, સમજી લે મેઈન વસ્તુ, ઘર કરતા સારું, સારું જ તે, એમાં કઈ ઘટે જ નહીં. અને હારે કોઈ નહીં રહેવાનું? હારે કોઈ નહીં રહેવાનું. ગાડીમાં બધા માણસો ભેગા થાય હોય, રૂમ માં બધા માણસ હોય, એક રૂમ માં 2 વ્યક્તિ હોય, અત્યારે મારી રૂમ માં હું એકલો જ છું અત્યારે, બાકી બબ્બે જણા હોય. આ મૂળ તો હોસ્ટેલ છોકરો વિદ્યાર્થી હોય ને હોસ્ટેલ, બધો બેડ છે, 2 ટેબલ ને 2 ખુરશી સીવડે લોકો ને વાંચવા માટે, ટેબલ ને ખુરશી આપેલું હોય ને, ડાઇનિંગ ટેબલ ગોળ્યા મેં ખાઈ છીએ, અને 2 તેજુરી છે, 2 પંખા છે, 4 ટ્યુબલાઇટ છે, અને આખી કીટ હોય તો આપે. જયારે એમને સાંજે અમને અહીં લાવ્યો ને ત્યારે જો માથામાં નાખવાનું તેલ આવ્યું 10 રૂપિયા વાળું, પછી બ્રશ આવ્યું, કોલગેટ આવી, 2 સાબુ આવ્યો, 1 કપડા ધોવાનો, 1 નાવાનો, આથી વિશે સુવિધા આપે કોઈ ના જ આપે ને. બસ તને હમણાં વોટ્સએપ કરું છું કીટ નો, બધાનો જે જે મેનુ આવ્યું છે બધું તને કહી દઉં. હું કહેવાનો ભાવાર્થ, ક્યાંય તમારે ગામમાં હોવો થાય કે ગોરધનભાઈ છોકરાના કોરોના, બાકી મને
ખાઈ ગયો નથી ₹5,000 ખરેખર કોરોના નો દર્દી કોણ છે આમાં ભરતભાઈ ગઢિયા નો હાથ હોય ભરત પટેલ નો હાથ હોય બધાને લાઈન હોય બધું કોન્ટ્રાક્ટ અરે પતરા વાળા ને કોન્ટ્રાક્ટ બોલો 500 રૂપિયા પતરું રોહિત નું 500 ભાડું એટલે હા બસ બસ એમ પબ્લિક ને લૂંટવાય ને વાત પેટ્રોલ માં 12 રૂપિયા વધારી દીધા બરોબર એટલે એ સરકાર ક્યાં લૂંટે પબ્લિક પાસે પબ્લિક ને મરો આમ પબ્લિક નો મરો અધિકારીઓ ફાવી જાય બસ મેઇન વસ્તુ તમને ધીરે કઉ છું કરો હું જો સવાર માં મેં કીધું એમ શરબત બપોરે જમવાનું બપોરે પછી ચા આવે સાંજે પછી 6 વાગે ફ્રૂટ આવે સાંજે હા કાયદેસર રીતે મોસંબી ફરજ બબે બબે દેવાની જ છે મોસંબી હા સાંજે જમવાનું આવે જમવા સાંજે શું આવે જમવામાં અલગ અલગ બધું લેવું મેં તમે કીધું એમ સાંજે ફરજ કઢી ખીચડી હોય એક દૂધ ની બોટલ હોય નાની 250 ml ની દૂધ ની બોટલ આવે બોટલ જ દેવાની એક ફરજિયાત દહી જ દેવાની પાવડું બાવડું કે વાટકો ભરીને એમ નહીં એક બોટલ જ દેવાની દૂધ હા એક બોટલ પીવાનું હા બસ 250 દૂધ 250 ml જ આવે ને એક મને કે ઘરે કરતા અહીંયા મજા આવે કે તારી બેન કે આટલું દૂધ આપે અહીંયા જેટલું દૂધ પીવું એટલું ખબર માં મળે શરબત પીવું એટલું મળે તમને 15 દિવસ કાઢી મૂકીને ફરતી જવું દહી દે એમ નક્કી કર્યું છે મયુર મને જયારે રજા આપશે ને ત્યારે મને રજા આપશે ને ગામમાં કેવી દિશા થાય કે ગોરધન કોરોના આવ્યો હે પણ હું એ જ કઉ છું ઓટરિયામાં શું થાય કે ગોરધનભાઈ છોકરો કોરોના આવ્યો ગોરધનભાઈ આમાં નથી કેમ જો જીવન ની અંદર તમે ખરાબ કામ કરો ને તો તાપમાન ટીમ આવે ત્યાં કઈક તમે સારા કામ કરો તો જ આવે બરોબર તો વિચાર્યું આપડે એવું કે આપડે એમાં જે કઈ આપડે થવાનું કે નહીં સારું થવું કોઈ ખરાબ કરવું તો કઈ રીતે લાવું તો આવી રીતે કોરોના થી હું લીવ જવાનું બાકી ગામ માં કેવાના છે કોરોના કોરોના પણ એમને ક્યાં કોઈ ખબર શું છે ઘરે કોઈ આવે નહી જાય નહી કાંઈ નહી આપડા ઘરે કોઈ નો આવે આપડે બરોબર નામ પૈસા દઈને જઈએ આપડા જે લોકડાઉન ના આપડા જે નીકળ્યા નહીં ટાઈમ વાપરવા દઈએ 2-5 હજાર 10 હજાર જે આવે બરોબર શું કરવું કે તો રિપોર્ટ કરી આવવાનું કઈ ન હોય તો તમને રિપોર્ટ માં ભાગી થી દર્શાવવાનું તમારે શું રહેવાનું અઠવાડિયું દવા રિપોર્ટ ના પૈસા લીધા કોરોના ના કઈ ન લેવો 1 રૂપિયો ન લે તમારા ઘરે થી લઈ જાય મૂકી દે ડાલે નો રૂપિયો સરકાર નો નાક માં ખળે કેવી નાખે સામાન્ય ખળે આખી ને દવા દીધા ગળામાં કાઢે નઈ ગળામાં નાખે અલગ અને નાક ની થોડી અલગ હોય
બે સળિયું સેમ એક જ હોય પણ બે વારા ફરતી નાખે ગળામાં નાકમાં, બાકી કઈ થતું નથી. મેં આ જેવી વાત સાંભળે નાક માંથી નાખી ગળામાં કાઢે, ના ભાઈ ના કઈ કરતા નથી. ખોટું છે બીજું જે મુખ્યતા ના ના આવા બધા માણસો હોય જ આપડે માણસો માવો ખાવા મળે છે, માવો ખાવો મળે ખરો, હું ખાતો નથી હમણે, કારણ કે અહીંયા બધી વસ્તુ મળે, જો સિગરેટ મળે, માવા મળે, દારૂ પીવો દારૂ મળે, બધું લીલી ભગત હાલે, બાકી ઘર જેવું છે ખોવાત નહીં. મારે સત્તા મળે છે ને, સત્તા મળે ઉપર છે જમવા દેવા આવે, બાકી નો ચોથો માળ અને ત્રીજા માળ વાળા નીચે જવાનું, બીજા માળે બીજા માળે તોડી રાખે એટલે પેલો માળ વાળો સડી જાય બીજા માળે, ને ત્રીજા ચોથા વાળા એટલે વિયા જાય જમવાનું લેવા, આપણને સત્તા મળે છે દેવા આવે. ધનરાજ ને જ મેં ફોન કર્યો, છોકરા તોફાન કરતા હતા ને વિડીયો કોલ કર્યો, મને કે બધા અમે આયા છીએ, પછી કઈ હતું વાત નું સમજાણું નહીં, પછી મેં ફરતી ઓલો કોલ કર્યો આવડો, મેં કેમ એટલે બધા તમે ગામડે વહી ગયા છો અહીં લબાસા લઈને કેલા ન થવાની થઈ, આ ધર્મેશભાઈ ને કોરોના હલવડી દીધો છે, મારે આ બાબત માં મારે કેમ કેવું સામે બધાને કે મને કોરોના છે એમ કઈ હોય નઈ, દેખાવ છે બરોબર સમાજ ને આમ છે કોરોના છે, બાકી હકીકત શક્ય હું છું કોને ખબર છે, 80% દેખાવ છે. મેં તમને હોય પૈસા નો ષડયંત્ર, પૈસા જો આવતા બંધ થઈ જાય ને કેસ જો આવે કઈ જો લો રોજ ના 2-3 કેસ આવે, આ 70-60 કેસ આવે છે ને 2 કેસ થઈ જાય, સાચી વાત, સાચા કેસ જ 2 જ આવે પછી, હા મોટી ઉંમર ના ગડા લોકો ઓક્સિજન જરૂર પડે એટલે કોરોના કહેવાય, આપડે જેવો યંગ ને શું પડી ગયો જીતી દે, અને ભયંકર રુદ્ર એવું દાણું કરે સૌ સુ ખરો એન્ટ્રી પડી હતી મને જયારે 108 આવી ને મારા બધા મારથી 10 ફૂટ તો છેતા આવે, બધા 10 ફૂટ છેતા આવે, તમે હું કોરોના નો ગણાવ, હું કોરોના ગણાવું નહીં, કોરોના બોમ્બ, હા બરોબર. હવે મારી વાત સાંભળજે, તું ઈ એમ્બ્યુલન્સ વાળો ડ્રાઈવર અને દિવેશભાઈ મને લેવા આવ્યા ને, બા હું કરી દીધું મને કે ચાલો ભાઈ ચડી જાઓ, મારો ફોટો પાડો, શૂટિંગ ઉતાર્યું, મને હાથમાં ગ્લોવ્સ કરાવી દીધા, જાણે આપણે એના ગુનેગાર હોય એમ, અને સરતી માં મને ઉતાર્યો ને 3 કલાક સરતી બે આવ્યો, પોતે માં ચડાવવાળો હતો ઈ જેવો અંદર આંટા મારતો, બરોબર, એ કુંડાળામાં ટ્રાફિક એટલું સરતી માં હોય છે રોજે રોજ, તો હું યુક્તિ કોરોના નહીં લાગે, મારા ઘેર આવ્યો તરત એને કોરોના લાગી જાય, દેખાવ આવો કરે સમજાણું, દેખાવ હા બસ નો જ હાલે ને, પણ શરૂઆતમાં જેને મિલી ભગત છે એ ફાઈ ગયા, બસ પૈસા કમાવાનો ધંધો છે, પબ્લિક ના તોડવાની વાત છે, શું છે બધી શાંતિ
શાંતિ છે. મને જાણ કરી હોત તો આપડે ભેગા થયા. હજી કામ પણ આપડે આગું થઈ ગયું. હું આવું તમને ના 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 હું સ્પેશિયલ કરીશ. મારા ભાણીયા ભાઈ આવશે, મને રહેવું છે, મને ખાવું છે, મને રાખો. એમ બે હારે રહેશું, બે હારે લઈશું ઘરે. મયુર તમે કઈ છે નઈ, તું શરદી જા, ખોટ ખોટું કેજે મને શરદી થઈ છે, રિપોર્ટ મારે કરવો છે, તમે કોરોના લઈ દઈશું. તારે કોરોના દાવા બોલો, પોઝિટિવ રિપોર્ટ આવું લખી દઉં છું. આપણું હું ઈ જ કઉ છું તમે કે આ બધું છે ને સેટિંગ છે. તારે સેટિંગ કરવું હોય તો વીએ વાય તમે કઈ દઉં. ના ના કરવી, હાલો કરવી, કઈક મોંઘવારી ના દિવસો પસાર કરવા નહીં. આ થઈ જાય છે 100% થઈ જાય. માનો ને કહેતો આવો માનો ને બોલાવી બોલો બીજું. હેલો, હા કહો બીજું. મૂકવું થાકી ગયા મૂકવી, થાકી ગયા મૂકવી. કઈ થાય હું જાય આખું હું આ વિચારતા કેમ બધા રે. બહુ વાતો ન કર્યો, મગજ વિશે બગડી દી છે. મગજ શું બગડે, આ બગાડ દે આમ છે સરકાર. કેટલા દી રોગ છે તમને? આમ કાયદેસર રીતે 14 દિવસ હોય હોમ ક્વોરન્ટાઈન. પણ હવે કેટલા દી રાખી કેમ ખબર પડે, સારું ઓછે દવા દી છે. 5 દી થઈ ગયા ને. એટલે એમના સાંભળે સારું દેખાવ છે, બાકી મને તો સારું છે. દાંત ની એક વધુ દાંત.